શિયાળો આવશે ને એટલે બધા એમ કહેશે કે વસાણા ખાવા જોઈએ. હા, વસાણા તો ખાવા જ જોઈએ, પરંતુ જેને વજન વધારે હોય અથવા હેલ્થ કોન્શિયસ હોય અથવા 40+ વિમેન કે જેને કાંઈ પણ ના ખાય ને તો પણ વજન વધતું હોય છતાં પણ સતત અંદરથી થાક રહેતો હોય, તો એમ થાય કે વસાણા કઈ રીતે ખાવા. વસાણા ખાવા જરૂરી છે જ, કારણ કે એ આખા વર્ષની આપણને સ્ટેમિના આપે છે. તો આજે હું એવી રેસીપી લઈને આવી છું, ખાસ કરીને વસાણાની, જે ફક્ત શિયાળામાં જ નહીં પરંતુ આખું વર્ષ તમે ખાઈ શકો, અંદરથી સ્ટેમિના રહે. પ્લસ તે ખાંડ વગર, ગોળ વગર કે સાકર વગર કે ખજૂર વગર બને છે, જેથી ડાયાબિટીસ કે એવું હોય તો પણ એની આડઅસર ના થાય. અને હું ખુદ આ આખો શિયાળો ખાઉં છું. એ જ રેસીપી હું તમારી સાથે શેર કરું છું કે જે ખાસ 40+ની વિમેન માટે છે. તો આજની રેસીપી જરૂરથી જોજો અને આ વસાણું કેવું લાગ્યું એ કહેજો. આ ખાસ વસાણું બનાવવા માટે સામગ્રીમાં સૌથી પહેલાં 100 ગ્રામ મખાના લેવાના છે. તેની સાથે 12 થી 15 નંગ પિસ્તા લેવાના, સાથે 20 થી 25 નંગ કાજુ અને 20 થી 25 નંગ બદામ લેવાની. તેની સાથે 3 ટીસ્પૂન ગુંદ અથવા તો ગુંદર કહીએ ને તે લેવાનું, 15 થી 20 દાણા કિસમિસના, સાથે 2 ટીસ્પૂન સનફ્લાવર સીડ્સ, 3 ટીસ્પૂન ખસખસ, 2 ટીસ્પૂન પમ્પકિન સીડ્સ અને 2 ટીસ્પૂન ચારોળી લેવાની છે. આ સિવાય વધારે ડ્રાયફ્રૂટ પણ વાપરી શકાય અને બીજા જે ઇન્ગ્રીડિયન્ટ જોઈશે ને તે આગળ હું બતાવતી જઈશ. બનાવવાની શરૂઆત બધું શેકવાથી કરીએ. તો સૌથી પહેલાં 100 ગ્રામ મખના પેનમાં ઉમેરી દેવાના. સાવ ધીમા ગેસ પર સતત ચલાવતા જઈ અને શેકવાના છે. ફરાળમાં વપરાતા મખના તેના ગુણોના લીધે ખૂબ પ્રચલિત થતા જાય છે. પ્રોટીન, કેલ્શિયમ, મેગ્નેશિયમ, ફોસ્ફરસ, આયર્નથી ભરપૂર આ મખના વજન ઘટાડનાર, લોહીમાં હિમોગ્લોબિન વધારનાર, શરીરના હાડકાં, સ્નાયુ મજબૂત કરનાર, સાથે અંદરથી લાગતી અશક્તિ અને થાક દૂર કરવા માટે ઉત્તમ કહેવાય છે. સાથે ખૂબ ઓછી કેલરીના પણ છે. લગભગ 3 થી 4 મિનિટ શેકાતા હવે મખના ક્રિસ્પી થઈ ગયા છે અને હાથમાં લઈ પ્રેસ કરતાં ભૂક્કો થઈ જાય છે. એટલે આ મખાનાને ગેસ પરથી નીચે ઉતારી એક ડીશમાં ઠંડા થવા માટે ઉમેરી દઈએ. ફરી એ પેનને ગેસ પર રાખી તેમાં બદામ, કાજુ અને પિસ્તા ઉમેરી ગેસની લો ફ્લેમ પર જ મિક્સ કરતા જઈ અને થોડા એવા શેકવાના છે, જેથી તેમાં રહેલી કચાશ છે ને તે દૂર થઈ જાય અને બનતું વસાણું છે ને તે લાંબા સમય સુધી સારું રહે. લગભગ 1.5 મિનિટ આ રીતે શેક્યા પછી હવે તે થોડા એવા શેકાઈ જાય ને એટલે એ સમયે તેમાં ચારોળી, સનફ્લાવર સીડ્સ અને પમ્પકિન સીડ્સ ઉમેરી દેવાના. ફરી મિક્સ કરવાનું છે. આ છેલ્લે ઉમેરેલી ત્રણેય વસ્તુ શેકાતા ઓછો સમય લાગે છે, માટે મેં પછી ઉમેર્યા. વધારે અડધી મિનિટ શેક્યા પછી બધું રોસ્ટ થઈ ગયું છે. તો વધારે ના શેકતા તેને પણ ગેસ પરથી ઉતારી મખાના સાથે ઉમેરી અને ઠંડા થવા દેવાના છે. ફરી એ પેનને ગેસની લો ફ્લેમ પર રાખી અને ખસખસ ઉમેરી દેવાની અને આ રીતે ફક્ત અડધી મિનિટ જ શેકવાની. તુરંત જ ખસખસ શેકાય અને ફૂટવા લાગે ને એટલે ગેસ બંધ કરી પેનમાંથી કાઢી અને એક અલગ ડીશમાં ઠંડી થવા માટે રાખી દેવાની. આ વસાણું 1 જ ચમચી ઘીમાં બને છે, માટે એ પેનમાં એટલું જ ઘી ઉમેરી ગરમ થતા ઘીમાં 2 ટીસ્પૂન જેટલો ગુંદ ઉમેરી અને મિક્સ કરી તળવાનું. બસ આનાથી વધારે આ વસાણામાં ઘી નહીં જોઈએ. અને ગુંદ તળાઈને ફૂલી જાય ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી બાકીનો ગુંદ ચલાવતા જઈ બધો તળાયેલો ગુંદ છે ને તે હવે એક ડીશમાં કાઢી લેવાનું. સહેજ એવો ફેલાવી અને ઠંડો થવા દેવાનો. 3 થી 4 મિનિટમાં જ ગુંદ ઠંડો થઈ જાય ને એટલે મેશર વડે મેશ કરી લેવાનું. જો આ રીતે ન કરવું હોય ને તો કાચા ગુંદને પીસી અને પછી ઘીમાં તળી શકાય, પરંતુ આ વસાણામાં થોડો એવો ક્રિસ્પી ગુંદ બહુ જ સરસ લાગે છે, માટે ગુંદ મેશ કર્યો છે. બસ આ રીતે મેશ થયેલા ગુંદને સાઈડમાં રાખશું. બીજી બાજુ શેકેલા ડ્રાયફ્રૂટ અને મખના બધું સાવ ઠંડુ થઈ ગયું છે અને અંદરથી સાવ વરાળ નીકળી જાય ને એ પછી આ રીતે હાથ વડે બધું મિક્સ કરી લેવાનું. અને ત્યાર પછી એકસાથે વધારે ના ઉમેરતા થોડા થોડા લઈ અને મિક્સરના ચટણીના જારમાં આ મખના અને ડ્રાયફ્રૂટ ઉમેરી દેવાના. જારનું ઢાંકણ ઢાંકી અને પીસી બનેલો પાવડર છે ને તે એક મોટા પહોળા બાઉલમાં, જેમાં વસાણું ભેળવવું હોય ને તેમાં ઉમેરશું. જુઓ, એકદમ સ્મૂથ પાવડર બની અને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે બાકીના મિશ્રણને પણ મિક્સરમાં ઉમેરતા જઈ પીસી બનાવેલો પાવડર સાથે ઉમેરતા જઈ આ રીતે ડ્રાયફ્રૂટ અને મખનાનો પાવડર બની અને તૈયાર થઈ ગયો છે. એટલે હવે આ સમયે તેમાં કિસમિસ,
સાથે 4 થી 5 એલચીનો પાવડર ઉમેરશું અને શેકેલી ખસખસ લઈ જો આ વસણામાં ગાર્નિશિંગ માટે ઉપયોગ કરવો હોય ને તો છેલ્લે ઉમેરવાની, નહીં તો આપણે અત્યારે આ સમયે ઉમેરી દઈશું. સાથે તળી અને ભૂકો કરેલો ગુંદ છે ને તે પણ ઉમેરી દેવાનો. આજે આ વસાણું છે ને તે ખાંડ, ગોળ, સાકર કે ખજૂર વગર બનાવીએ છીએ, માટે આ વસાણાના બાઇન્ડિંગ માટે આજે આપણે મધ વાપરશું. આ માપ પ્રમાણેની બધી સામગ્રીમાં મધ કેટલું જોશે ને એ હું તમને ચમચી પ્રમાણે ઉમેરીને પણ બતાવું છું. ધીમે ધીમે કરી પહેલાં 4 ટીસ્પૂન જેટલું મધ ઉમેરી દીધું છે. કોઈ પણ સારી કંપનીનું મધ વાપરી શકાય. મધ હાથ વડે જ આ મિશ્રણમાં મિક્સ કરવાનું. બધું વ્યવસ્થિત મિશ્રણમાં મિક્સ થઈ જાય ને એટલે હજી આ મિશ્રણમાં બાઇન્ડિંગ નથી આવ્યું તો લાડુ વળવા માટે વધારે 4 ટીસ્પૂન જેટલું મધ છે ને તે આ મિશ્રણમાં ઉમેરી અને ફરીથી મિક્સ કરશું. મધ છે ને એ કુદરતી સ્વીટનર છે જેની કોઈ આડઅસર નથી, પણ ફાયદા જ ફાયદા છે. જેથી ખાંડ, ગોળ કે સાકરનો ઉપયોગ ના કરતા હોય ને તેના માટે આ વસાણું મધને કારણે બેસ્ટ બને છે અને થોડી સ્વીટનેસ પણ આવે છે. હજી બધું મિક્સ કરતાં થોડું એવું વધારે મધ ઉમેરવું પડશે, એટલે વધારે 2 ટીસ્પૂન મધ ઉમેરી દઈએ. અહીં ટોટલ આ માપ પ્રમાણે આ મિશ્રણમાં મેં 10 ટીસ્પૂન મધ વાપર્યું છે. ફરી મિક્સ કરતા હવે હાથથી વાળી શકાય ને તેવું વસાણું તૈયાર થઈ ગયું છે. પણ હું આ મિશ્રણમાં સૂંઠ પાવડર ઉમેરતા ભૂલી ગઈ હતી, તો અત્યારે 1 ટીસ્પૂન સૂંઠ પાવડર ઉમેરી દઈએ. સાથે ગંઠોડા પાવડર ઉમેરવો હોય ને તો તે પણ ઉમેરી દેવાનું અને મિક્સ કરી દેવાનું. બધું મિક્સ થયા પછી થોડું એવું મિશ્રણ હાથમાં લઈ મીડિયમ સાઇઝના આ રીતે લાડુ વાળી અને તૈયાર કરવાના છે. આ મિશ્રણમાંથી ઇઝીલી લાડુ વળી જશે. પસંદગી પ્રમાણે નાના કે મોટી સાઇઝના લાડુ પણ વાળી શકાય. એક લાડુ વળી અને તૈયાર થઈ જાય ને એટલે એક ડીશમાં મૂકી દઈએ અને પિસ્તાની સ્લાઇસ વડે ગાર્નિશ પણ કરી દેવાના. આ રીતે ધીમે ધીમે કરી મિશ્રણમાંથી લાડુ વાળતા જવાના. મખના અને ડ્રાયફ્રૂટના આ મિશ્રણમાંથી જો લાડુ ના બનાવવા હોય ને તો ડીશમાં આ મિશ્રણ પાથરી અને પીસ પણ બનાવી શકાય છે. અને એક વખત બનાવી અને રાખી દો ને તો 1 મહિના સુધી આ વસાણું સારું રહે છે. માત્ર 1 ચમચી ઘીમાં બનેલું આ વસાણામાં ઉમેરેલી દરેક સામગ્રી ખૂબ જ શક્તિદાયક, ફાયદાઓથી ભરપૂર છે, જેથી નાના બાળકોથી લઈ મોટી કોઈ પણ ઉંમરના લોકો રોજનો 1 લાડવો અથવા 1 પીસ શિયાળામાં ખાઈને તો આખા વર્ષ માટે શક્તિ મળે છે. અશક્તિ અને થાક દૂર થઈ હાડકાં પણ અંદરથી મજબૂત થાય છે. તો આ શિયાળામાં જો લોટ વગરનું વસાણું ખાવું હોય ને તો આ મખના અને ડ્રાયફ્રૂટનું વસાણું જરૂરથી બનાવજો. પછી કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી. રેસીપી ગમી હોય અને સ્વાદે ભાવે ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો. અમારી કિચન સિરીઝ વોટ્સએપ ચેનલ પણ છે, તે ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. સાથે જ વસાણા માટે બીજી તમારે કઈ રેસીપી જોવી છે તે કોમેન્ટ કરી અને જરૂર કહેજો. ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.